રવિવારે મોડી સાંજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવલખી મેદાનમાં સભાને સંબોધી હતી. રવિવારે મોડી સાંજે જંગી સભાને સંબોધતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે વડોદરા વાળા યાદ કરો છો કે ભૂલી ગયા, આપણે શાસ્ત્રી પોળ આંટો મારો છો કે નથી મારતા. તેમણે કહ્યું હતું કે આજે મારે ફરી એકવાર વડોદરાનો આભાર માનવો છે. આપે લોકસભાની ચૂંટણીમાં ઐતિહાસિક વિજય અપાવ્યો, આપે મને જીતાડવા માટે તમે પોતે મોદી હોય તેવી રીતે ચૂંટણી લડી અને મને વિજયી બનાવ્યો અને દેશનો પ્રધાનમંત્રી બનાવ્યો. મેં આવીને તમારી પાસે રજા માંગી અને વિનંતી કરું છું કે હું તમારો જ છું. મેં જીવનના મહત્વના વર્ષ વડોદરામાં શાસ્ત્રીપુરમાં રહીને ગુજાર્યા છે. સેંકડો કુટુંબો સાથે મારો ઘરોબો રહ્યો છે. તમે રજા આપી અને મેં વડોદરા બેઠકથી રાજીનામું મૂકી બનારસ બેઠક ચાલુ રાખી. જેવી રીતે ગુજરાત ભાજપ ભાજપ થઈ ગયું તેવું યુપી પણ ભાજપ ભાજપ થઈ ગયું. તેમણે કહ્યું હતું કે બે દાયકા પહેલા શાંતિથી ગણેશ ચતુર્થી ઉજવી શકતા હતા, નરસિંહજીનો વરઘોડો કાઢી શકતા હતા, હુલ્લડો વગર કોઈ તહેવાર ન થતો. આજે શાંતિ સલામતી અને સદભાવનાએ ગુજરાત મોડેલ ઊભું કર્યું છે. બુલેટ ટ્રેન માટે એમણે વાંધો પડ્યો, જેને લઈ તેમણે ઉપસ્થિત જનમેદનીને જ પ્રશ્ન પૂછ્યો કે બુલેટ ટ્રેન વડોદરામાંથી પસાર થાય તો તમને ગમે કે નહીં. દિલ્હી મુંબઈ ફેટ કોરિડોર ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર બની રહ્યું છે, જેનાથી વડોદરા અને તેની આસપાસના વિસ્તારને લાભ મળશે. ઉપસ્થિત જનમેદનીને સંબોધતા તેમણે કહ્યું હતું કે હું વડોદરામાં મોટો થયો છું, દીકરો ઘરે આવે ત્યારે જેવું સન્માન કરાય તેવું તમે મારું સન્માન કર્યું છે. વડોદરા શહેર જિલ્લાની બેઠકો માટે બીજા તબક્કામાં મતદાન થવાનું છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સભા સંબોધી ચૂંટણીમાં વિકાસને મત આપવા અપીલ કરી હતી. પહેલા નમો, પછી પહેલા, પછી પહેલા, પછી નથી લગાવી. મારે ભ્રષ્ટાચાર સામે લડવું કે ના લડવું, કાળા ધન સામે લડવું કે ના લડવું, જેમણે આ દેશને લૂંટ્યો છે એમણે આ દેશને પાછું આપવું જ પડશે. આ મોદી એના માટે આવ્યો છે. ભાઈઓ બહેનો, અને આ નુકસાન કોઈ ગરીબોને નથી થયું, આ બધા સમાજમાં અને સરકારમાં જેમની પાંચે આંગળીઓ ઘીમાં હતી ને, આ તકલીફ એમને થઈ છે. અને એટલે કાગળ રોડ કરી મૂકે છે કે મોદી આમ કર્યું, મોદી તેમ કર્યું, અને હવા આજ ભાષણ કરે કે આ મોદીની સરકાર તો પાંચ ઉદ્યોગપતિઓ માટે ચાલે છે. ભાઈઓ બહેનો, તમે મને કહો, આપણા ત્યાં વડોદરામાં કે ગુજરાતમાં કે હિન્દુસ્તાનમાં કોઈ દિવસ મુકેશ અંબાણીને બસ સ્ટેશન પર બસમાં બેસવા આવવું પડે? જરા જવાબ તો આપો. નીતાબેન અંબાણીને આવવું પડે? અનિલ અંબાણીને આવવું પડે? કોકિલાબેન અંબાણીને આવવું પડે? રતન ટાટાને આવવું પડે? બિરલાને આવવું પડે? અદાણીને આવવું પડે? બસ સ્ટેશન પર કોણ જાય? ભીખો ગરીબમાં ગરીબ માણસ બસ સ્ટેશન પર જાય કે ના જાય? જરા બોલો તો ખરા. ગરીબમાં ગરીબ માણસ જ બસ સ્ટેશન પર જાય ને? આ વડોદરામાં આલિશાન બસ સ્ટેશન બનાવ્યું કરતા પણ ફર્સ્ટ ક્લાસ. એ અમીરો માટે બન્યું કે ગરીબો માટે? એ અમીરો માટે બન્યું કે ગરીબો માટે? આ સરકાર અમીરો માટે કે ગરીબો માટે? ભાઈઓ બહેનો, જૂઠું બોલવાની તો કંઈક તો મર્યાદા રાખો, કંઈક તો વિવેક રાખો. ભાઈઓ બહેનો, આ દેશની ગરીબ બહેનો લાકડાના ચૂલા ચલાવીને રાખતી હોય, દિવસમાં 400 સિગરેટનો ધુમાડો શરીરમાં જતો હોય, એક ગેસનું કનેક્શન લેવું હોય તો નેતાઓને શોધવા પડે, સિફારિશ કરવી પડે અને કટકી કરવી પડી પડે, ચા પાણીના પૈસા આપવા પડે. આજે
આ દેશમાં 3.5 કરોડ ગરીબોને એમના ઘરે જઈને મફતમાં ગેસનું કનેક્શન આપી દીધું. તમે મને કહો ભાઈ બધી ધારાસભાની સીટો જીતાડી દો એટલે મોદી ખુશ, એવું માનો તમે? ના હો, આ મોદીનું પેટ એમ ભરાય એમ નથી ભાઈ. તમે ભલે આ બધાને જીતાડી મોકલો પણ મને તો આનંદ ત્યારે થાય કે એકે એક પોલિંગ બુથમાં, બધા જ પોલિંગ બુથમાં કમળ જીતવું જોઈએ ભાઈઓ. આ કામ મારે કરવું છે. આ કોંગ્રેસ તો જ સાફ થાય ભાઈ, કાયમ માટે ઉકેલ તો જ આવે. દરેકે દરેક પોલિંગ બુથમાં કમળ જીતાડવાની જવાબદારી લેવા તૈયાર છો? બંને હાથ ઉપર કરીને મને કહો, જવાબદારી લેવા તૈયાર છો? કરશો? આજથી અહીંયા ગયા પછી 14મી તારીખ સાંજે મતપેટીઓને તાળા લાગે ત્યાં સુધી એક જ કામ, દરેક બુથમાં કમળ ખીલવું જોઈએ.